હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી મખાનાની ખીર। આ ખીર ખાવામાં ખૂબ જ હેલ્ધી છે। તો ચાલો મખાનાના ખીરની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। મખાનાની ખીર બનાવવા માટે મેં અહીં 1 લીટર ફૂલ ક્રીમ વાળું દૂધ લીધું છે। સાથે મેં અહીં 1 કપ જેટલા મખાના લીધા છે। પછી અડધો કપ ખાંડ, થોડું કેસર, 2 ચમચી ઘી અને થોડાક ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ લીધા છે। તો મખાનાની ખીર બનાવવા માટે જાડા તળિયાવાળું વાસણ લઈ આપણે તેમાં 1 લીટર દૂધ ઉમેરીશું। અહીં મેં મલાઈ ઉતર્યા વગરનું દૂધ લીધું છે। દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લઈશું। અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની। તો અહીં તમે જોઈ શકો છો દૂધમાં એકદમ સરસ એક ઉભરો આવી ગયો છે। તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને અડધી ચમચી જેટલું કેસર નાખીશું એટલે એકદમ સરસ કેસરનો કલર દૂધમાં આવી જશે। હવે ગેસની ફ્લેમ સ્લો રાખી દૂધને ઉકળવા દઈશું। દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે મખાનાને શેકી લઈશું। તો તેના માટે એક પેન લઈ તેમાં 2 થી 3 ચમચી જેટલું ઘી નાખીશું અને ઘી ગરમ થાય એટલે આપણે 1 કપ જેટલા મખાનાને સ્લો ફ્લેમ પર શેકી લઈશું। મખાના ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેને શેકવાના છે। આટલા મખાના શેકાતા લગભગ 10 થી 15 મિનિટ જેટલો સમય લાગે છે। મખાનાને તમારે સતત હલાવતું રહેવાનું। આપણે જે દૂધ ગરમ કરવા મૂક્યું છે તેને પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું। તો લગભગ 10 મિનિટ પછી આપણા મખાના એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયા છે। આપણે મખાનાને તોડીએ તો તે સરળતાથી તૂટી જાય છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મખાનાને ઠંડા થવા દઈશું। અહીં આપણું દૂધ પણ ઉકળી ગયું છે અને કેસરનો એકદમ સરસ કલર આવી ગયો છે। જો સાઈડમાં મલાઈ જામે તો આ રીતે દૂધમાં તેને મિક્સ કરતા જવાનું। હવે આપણે તેમાં અડધો કપ જેટલી ખાંડ નાખીશું। સાથે જ તેમાં થોડાક ઝીણા સમારેલા કાજુ બદામ નાખીશું અને હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું। આપણે દૂધને થોડું ઘટ્ટું થાય ત્યાં સુધી ઉકાળવાનું છે। હવે દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે મખાનાનો પાવડર કરી લઈએ। તો અહીં મખાના ઠંડા થઈ ગયા છે। નાનો મિક્સર જાર લઈ અને તેમાં થોડાક મખાના નાખી તેને ક્રશ કરી લઈશું। થોડાક આખા મખાના રહેવા દઈશું। તો અહીં મખાનાને ક્રશ કરી લીધા છે। આ રીતનું દરદરું પીસવાનું। હવે જે દૂધ ઉકળે છે તેમાં આપણે મખાના ક્રશ કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને દૂધને આપણે 4 થી 5 મિનિટ માટે ઉકળવા દઈશું। તો લગભગ 5 થી 7 મિનિટ પછી અહીં તમે જોઈ શકો છો આપણું દૂધ પહેલાં કરતાં એકદમ સરસ ઘાટું થઈ ગયું છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધને નીચે ઉતારી આખા મખાના રાખ્યા છે તે ઉમેરી દઈશું અને મખાનાને એક વખત સારી રીતે મિક્સ કરી દઈશું। હવે આ મખાનાની ખીરને આપણે ઠંડી થવા દઈશું। તો લગભગ અડધો કલાક પછી તમે જોઈ શકો છો ખીર ઠંડી થઈ ગઈ છે અને ખીર પહેલાં કરતાં થોડી ઘટ્ટી થઈ છે। તો આપણે તેને બાઉલમાં સર્વ કરી દઈશું। તો વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે આ રીતે મખાનાની ખીરની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો। તમારા ઘરમાં નાના બાળકોથી લઈ મોટાને ખૂબ જ ભાવશે। અને તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।